हेलो फ्रेंड्स, पढ़े दीपक चैनल में आपनों हार्दिक स्वागत है। मित्रों, आज आपने एक गुजराती स्टोरी जो मोटिवेशन स्टोरी है जो रसप्रद है तो एना विषे आज आपने जोईशू। तो एक बीए पास छोकरी अने एक दस पास छोकरो आ बन्ने नी कहानी है, जेमा एक राजकारण में जोड़ाय छे ने एक मेयर बने छे। तो चलो आपणे जोईए आ कहानी। तो आ कहानी में बे मुख्य पात्रों छे। पहलो पात्र छे गरीब परिवार में उछरेलो नंद गोपाल नंदी। एमना पिता टपाल खाता में नौकरी करता था अने माता घरे ट्रेलरिंग नो काम करती थी। पांच लोकोनो कुटुंब जेम तेम करीने दिवस में बे टाइमना भोजन माटे पूरता पैसा मेळवता हता। तेथी नंदी अभ्यासनी साथे साथे काम पण शुरू कर्युं। तेओ होड़ी पर रस्ताना किनारे गुलाल वेचता तो दिवाळी पर फटाकड़ा वेचवानुं शुरू कर्युं। आमांथी जे पण पैसा कमाता ए पोताना परिवार माटे खावानी व्यवस्था करता। अभिलाषा गुप्ता कहानीनो बीजुं पात्र छे, जे करोड़पति परिवारनी दीकरी छे। पिता ब्रोकर हता, उपरांत बिजनेस पण संभाळता हता। अभिलाषा अने नंदी बन्ने प्रयागराजना लोहिया पांडेना हातामां आवेली वेस्टर्न नर्सरी स्कूलमां भणता हता। घरे पण एक ज गलीमां छे, एकबीजा साथे परिचय पण हतो। आवता जता क्यारेक मुलाकात थई जती, परंतु अत्यार सुधीमां बन्ने वच्चे न तो मित्रता हती के ना तो प्रेम। थोड़ा दिवसों पछी शाळा बदली अने संपर्क तूटी गयो। अभिलाषाना परिवारनी इच्छा हती के ते भणे तेनी ते बीए मां एडमिशन लीधुं। एक तरफ अभिलाषा भणती हती तो बीजी तरफ घरना संजोगोना कारणे नंदीए दसमा धोरण पछी अभ्यास छोड़वो पड्यो। तेमणे हवे जेम तेम पैसा भेगा करीने ब्लेक एंड व्हाइट टीवी खरीद्यू। तेमणे लोकोने 50 पैसामां महाभारत बताविने थोड़ा पैसा कमावानुं शुरू कर्युं। वर्ष 1992 नंदी पासे थोड़ा घणा पैसा जमा थया, जेमांथी एक मिठाईनी दुकान शुरू करी। नंदीए मिठाईनी दुकानमांथी एटला पैसानी कमाणी करी के ते एक बिजनेसमेननी जेम विचारवा लाग्यो। थोड़ा दिवसो पछी थोड़ा पैसा अने केटलाक जुगाड़थी नंदीए एक ट्रक खरीदी, साथोसाथ दवानी एजेंसी खोलीने काम करवानुं शुरू कर्युं। 1994 नंदीए तेना संबंधी साथे ईट भट्ठानो बिजनेस शुरू कर्यो। एक दिवस नंदी दर्शन करवा माटे सतनामना मैयर देवी मंदिर पहोंच्या। अभिलाषा पण अहीं आवी हती। मंदिरमां ज बंने फरी मळ्या। अहींथी बंने वातचीत करवानी प्रक्रिया शुरू थई, मित्रता थई। थोड़ा समय पछी बन्ने ने समझायुं के तेओ एकबीजाने प्रेम करे छे। नंदी पोतानो प्रेम व्यक्त करे छे अने अभिलाषा हा करी दे छे। दूधवाळा अने घरनी नौकराणी साथे तेओ लेटर मोकलता। एक समय तेनी पासे न तो मोबाइल हतो के न एकबीजा साथे वात करवानुं कोई साधन हतुं। जे नंदी क्यारेक दूधवाळाने तो क्यारेक अभिलाषाना घरमां काम करती नौकराणी साथे लेटर मोकलता। लगभग 2 वर्ष सुधी आ प्रक्रिया चाली। आ दरमियान बंने एकबीजानी नजीक आव्या। बंने लग्न करवानुं नक्की कर्युं, परंतु लग्न करवा एटला सरळ नहोता। अभिलाषा ब्राह्मण हती अने समृद्ध परिवारमांथी आवती हती, तो नंदी गुप्ता हता अने तेमनी परिवारनी आर्थिक स्थिति सारी नहोती। कोई रीते नानू मोटू काम करीने घर चलावता। अभिलाषाना परिवारने ज्यारे आ संबंधनी जाण थई तो तेमणे लग्न करवानी ना पाड़ी दीधी। परिवार इच्छतो हतो के तेमनी दीकरीना लग्न अन्य ज्ञातिमां थाय। अभिलाषाए परिवारने शांत पाड़वानो खूब प्रयास कर्यो, परंतु कंई काम न आव्युं। अभिलाषा जणावे छे के એ સમય હતો જ્યારે મારા પરિવારને પોતાના કરતાં સમાજની ચિંતા વધુ કરવી પડતી હતી।
એ સમય આંતરજ્ઞાતીય લગ્ન ખોટા ગણાતા. તે કહે છે કે મારો પરિવાર વિરોધમાં હતો, પરંતુ નંદીનો પરિવાર અમારા લગ્નની વાતથી ખુશ હતો. તેમને નંદીના પરિવાર તરફથી હિંમત મળી અને કોર્ટ મેરેજ કરવાનું નક્કી કર્યું. એક નાનકડા રૂમમાં નંદી અને અભિલાષાની લગ્નની વિધિ શરૂ થઈ. પરિવારને બંનેની મુલાકાત બિલકુલ પસંદ નહોતી, જેથી અભિલાષાને જબલપુર મોકલી દીધી. પરંતુ નંદી પણ તેમની પાછળ જબલપુર પહોંચ્યો. આખરે જબલપુર કોફી હાઉસમાં કોઈક રીતે મેજિસ્ટ્રેટને બોલાવીને કોર્ટ મેરેજ કરી લીધા. લગ્ન પછી અભિલાષા પોતાના ઘરે પાછી આવી. અત્યાર સુધી તેના પરિવારને લગ્ન વિશે ખબર નહોતી. એક દિવસ અભિલાષા તેના માતા પિતાને જાણ કર્યા વિના જ ઘરની બહાર નીકળી ગઈ. નંદી તેના સંબંધી પાસેથી કાર લઈને અભિલાષા પાસે પહોંચ્યો. એક જ કારમાં બેસીને બંને વિદ્યાલય મંદિર પહોંચ્યા. અહીં બંને માં વિદ્યાવાસિનીના દર્શન કર્યા હતા. ત્યારબાદ તેઓ કારમાં નાગપુર જવા રવાના થયા અને નંદી એક મિત્ર સાથે રહેવા ગયા. બંનેના લગ્નની સફર અહીંથી શરૂ થઈ. નંદીએ નાનો ધંધો કરીને પૈસા બચાવવા તો અભિલાષા દુકાન ચલાવતી. અભિલાષા અને નંદીના લગ્ન તો થઈ ગયા, પરંતુ બંને પાસે ઘર ચલાવવા માટે કોઈ સાધન નહોતું. સ્થિતિ એવી હતી કે બે ટાઈમ ખાવા માટે પણ જુગાડ કરવો પડતો. પરંતુ બંને હાર ન માની. જો નંદીએ 20 રૂપિયાની કમાણી કરતા તો એમાંથી 10 રૂપિયા બચાવી લેતા. આ બચેલા પૈસાથી તેમણે પોતાનો ઈંટ ભઠ્ઠાનો બિઝનેસ આગળ વધાર્યો. નંદીની માતાની પણ એક નાની દુકાન હતી. અભિલાષા તેમણે આ દુકાનમાં કામ સંભાળવા મદદ કરી. ધીમે ધીમે નંદીનો ધંધો સફળ થવા લાગ્યો. હવે તેમનું નામ પ્રયાગરાજના સફળ બિઝનેસમાં આવી ગયું. વર્ષ 2007 જો નંદી બિઝનેસમાં ધ્યાન આપતા તો અભિલાષા પોતાનું ઘર અને દુકાન સંભાળતી. બિઝનેસમાં સફળ મળ્યા બાદ નંદીએ રાજકારણમાં હાથ અજમાવવાનું વિચાર્યું. બસપા પાર્ટી પસંદ કરી. પાર્ટીના મોટા નેતાઓ ઇન્દ્રજીત સરોજ પાસે ગયા અને કહ્યું કે અમારે અલ્હાબાદ સિટી સાઉથ સીટ પરથી ચૂંટણી લડવી છે. ઇન્દ્રજીતે કહ્યું, શું તમે ક્યારે ચૂંટણી લડ્યા છો? નંદીએ કહ્યું, ના, પણ હવે વિધાનસભાની ચૂંટણી લડીશ. ઇન્દ્રજીતે કહ્યું, 2 દિવસ પછી બહેન આવી રહ્યા છે, તમારી મુલાકાત કરાવી દઈશ. 2 દિવસ વીતી ગયા. ઇન્દ્રજીત નંદીને લઈને માયાવતીની સામે ઊભા થયા. માયાવતીએ કહ્યું, તમે જાણો છો કે કેસરીનાથ ત્રિપાઠીએ બેઠક પર ઘણો ખર્ચ કર્યો છે, શું તમે આ ખર્ચ કરી શકશો? નંદીએ કહ્યું, હા. તમે કેટલો ખર્ચ કરી શકશો? નંદીએ કહ્યું, કેસરીનાથ ત્રિપાઠી કરતાં બમણો. માયાવતીએ અલ્હાબાદની સીટ પર તેમને ટિકિટ આપી. તેમણે ભાજપના કેસરીનાથ ત્રિપાઠીને હરાવી દીધા. જ્યારે નંદી વૈશ સમાજના નેતા તરીકે આગળ વધ્યા ત્યારે માયાવતીએ તેમને કેબિનેટ મંત્રી બનાવી દીધા. અભિલાષાએ કહ્યું, જ્યારે હુમલો થયો ત્યારે મને લાગ્યું કે મેં તેમને ગુમાવી દીધા. 3 વર્ષ વીતી ગયા. દરમિયાન બંને અભિલાષાના પરિવારજનોને પણ મનાવી લીધા. અભિલાષા કહે છે કે નંદીજીએ ક્યારેય હાર ન માની, પોતાની જાતને સાબિત કરી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ પરિવાર પણ અમારા સંબંધોને સ્વીકાર કર્યો. તેમણે અમારા લગ્ન પણ તમામ રીતિરિવાજ પ્રમાણે કરાવ્યા. હવે મારો આખો પરિવાર મારા કરતાં નંદી પર વિશ્વાસ વધારે રાખે છે. હવે મને ગર્વ છે કે તેમની સાથે લગ્ન કર્યા એ સાચું છે. 12 જુલાઈ 2010 અભિલાષા કહે છે કે અત્યાર સુધી બધું બરાબર ચાલતું. રોજની જેમ નંદી ઘરથી લગભગ 1 કિલોમીટર દૂર મંદિરમાં પૂજા કરવા ગયા. મંદિરે પહોંચ્યા બાદ તેઓ કારમાંથી
नीचे उतर्या तरत ज नजीक में पार करेली स्कूटी में राखेलो बॉम्ब विस्फोट थयो। चारे बाजू धुमाड़ाना घोटा घोटा थई गया। जयरे धुमाड़ो साफ थयो त्यारे नंदिनी साथे गयेला बे लोकोनी लाश त्या पड़ी हती। नजीकना प्राणीओ दीवाले चोट्या था। नंदीनु पेट पण फाटी गयु हतुं। ओतड़ा बहार आवी गया था। हथेळीना चीथरा उड़ी गया था। कोई रीते तेमने हॉस्पिटल लई जवामां आव्या। 8 दिवस सुधी तेओ भानमां न आव्या। अभिलाषा कहे छे के आजे पण ए दिवस मने याद छे अने ए याद करीने आँखो आँसूथी भराई जाय छे। नंदीनी हालत जोई एमने तेमना बचवानी बिल्कुल आशा नहोती। पण मैं मारा तरफथी कोई कसर छोड़ी नहीं। हूँ आखो दिवस तेमनी साथे रहती। तेमनी दवाओनुं ध्यान राख्युं। डॉक्टरना कहवा मुजब ड्रेसिंग कर्युं। 4 महीना सुधी हॉस्पिटलमां रह्या। आखरे तेमनो जीव बची गयो। नंदीए एक गृहिणीमांथी प्रयागराजनी मेयर बनावी। दुर्घटनानी पछी ज्यारे नंदी संपूर्ण स्वस्थ थई गया त्यारे तेमणे राजकारणमां पाछा आवानुं नक्की कर्युं। જ્યારે તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે લોકોમાં એવી ચર્ચા હતી કે નંદી ફરીથી પહેલાં જેવી તાકાત બતાવશે। નંદી પક્ષો બદલ્યા પણ નંદીનો દબદબો કાયમ રહ્યો। નંદી એક સફળ નેતા હતા। આ ઉપરાંત અભિલાષાને તેના વ્યવસાયથી લઈને રાજકીય જીવન સુધી સંપૂર્ણ સમર્થન હતું। તે ઘરે ઘરે જઈને તેમના માટે મત માગતી હતી, ચૂંટણી લડવામાં મદદ કરતી હતી, પરંતુ અત્યાર સુધીમાં પોતે રાજકારણથી દૂર રહી હતી। તેણે ક્યારેય વિચાર્યું નહોતું કે તે રાજકારણમાં આવશે, પરંતુ નંદીએ પ્રોત્સાહિત કરીને પ્રયાગરાજની પ્રથમ નાગરિક બનવા માટે મેદાનમાં ઉતારી। વર્ષ 2012માં અભિલાષા ગુપ્તાએ રાજકારણમાં ઝંપલાવી મેયરની ચૂંટણી જીતી। વર્ષ 2017માં અભિલાષા અને નંદી બંને ભાજપમાં જોડાયા। આજે અભિલાષા પ્રયાગરાજના મેયર છે અને નંદગોપાલ નંદી યોગી સરકારમાં ઔદ્યોગિક વિકાસ મંત્રી છે। અભિલાષા કહે છે કે તેમની સફળતા પાછળ તેમના પતિ નંદીનો મોટો હાથ છે। તેમણે જ મને ગૃહિણીમાંથી પ્રયાગરાજની મેયર બનાવી। તો મિત્રો, આવી સારી કહાની સાથે ફરીથી મળશું। થેન્ક યુ।